નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ। કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે થોડા મહિના પહેલાં એવું કહ્યું હતું કે હું 2026 પહેલાં દેશભરમાંથી નક્સલવાદ નાબૂદ કરીને જ રહીશ અને હવે ધીમે ધીમે નાબૂદ થઈ પણ રહ્યો છે નક્સલવાદ। કેટલાક રાજ્યોમાં મોટાભાગના નક્સલવાદીઓ હવે શરણાગતિ સ્વીકારી છે, હથિયાર હેઠા મૂક્યા છે। છેલ્લા આપણે તો લગભગ દેશ સ્વતંત્ર થયો ત્યારથી નક્સલવાદનો એક મોટો ત્રાસ નિર્દોષ આદિવાસીઓએ, ગરીબ આદિવાસીઓએ ભોગવવો પડ્યો છે, કારણ કે આ મોટે ભાગે નક્સલવાદીઓ જંગલમાં રહેતા હોય છે। હા, એ વાત સાચી છે કે આજકાલ તો ઘણા અર્બન નક્સલ્સ પણ છે। આ જંગલમાં રહેતા નક્સલવાદને તો આપણે નાબૂદ કરી શકીશું, પરંતુ જે છગ્નવે છે, શહેરમાં રહે છે અર્બન નક્સલો જેવા કે અરુંધતી રોય કે રવીશ કુમાર જેવા અર્બન નક્સલો કે જેમણે હંમેશા દેશની હિતમાં કામ કર્યું છે, એ બધાને નાથવા માટે પણ અમિત શાહે હવે બીડું ઝડપવું જોઈએ એવું સામાન્ય પ્રજા માને છે। અને આ અર્બન નક્સલ નાબૂદ નહીં થાય તો જંગલના નક્સલવાદને નાબૂદ કરવાનો કોઈ અર્થ રહેશે નહીં।